વિદ્યાર્થી મિત્રો, હું અશોક સર યુટ્યુબ ચેનલ પાસવર્ડ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. આપણે આગળના બધા જ વિડીયોમાં ચેપ્ટર નંબર 1 સૂચકાંક જે 12 માર્ક્સ હતું, ચેપ્ટર નંબર 2 સુરેખ સહસંબંધ એના પણ 12 માર્ક્સ હતા, સામયિક શ્રેણી ચેપ્ટર નંબર 4 એના પણ 12 માર્ક્સ છે, એ પણ આપણે ચલાવી દીધું છે. અને આજે આપણે ચેપ્ટર નંબર 3 સુરેખ નિયત સંબંધ એના પણ 12 માર્ક્સ છે. પહેલો ભાગ આ ચેપ્ટર પૂર્ણ કરીએ એટલે પહેલો ભાગ આપણો પૂરો થાય છે. તો જોશો તો આ પણ 12 માર્ક્સ છે. એ સેક્શનમાં 1 માર્ક્સ, બી સેક્શનમાં પણ 1 માર્ક્સ, એમસીક્યુ, એસક્યુ, ટૂંકો દાખલો સેક્શન સી ની અંદર થિયરી પણ આવી શકે, એટલા માટે આપણે થોડીક થિયરી પણ જોવાના છીએ. ડી ની અંદર 3 માર્ક્સ અને સેક્શન ઈ માં કશું આવતું નથી, એટલે એફ માં 5 માર્ક્સ નો દાખલો. આ રીતે આ ચેપ્ટરનું સ્ટ્રક્ચર. મિત્રો, આ પહેલા ભાગની અંદર જો તમે 4 ચેપ્ટર પણ પરફેક્ટ શીખો તો 48 માર્ક્સ નો પહેલો ભાગ છે, એમાંથી તમે સારામાં સારા માર્ક્સ કવર કરી શકો છો. બરાબર? તો આજે આપણે શરૂઆત કરવાના છે સુરેખ નિયત સંબંધ. આ એટલા માટે આપણે થોડું લાસ્ટ રાખેલું કે સુરેખ સહસંબંધની પ્રેક્ટિસ થઈ હતી, કદાચ એ ભૂલાઈ ગયું હોય તો એને જ મળતું આવતું ચેપ્ટર સુરેખ નિયત સંબંધ. તો સુરેખ સહસંબંધમાં કેવું હતું તો કે ચલ x અને ચલ y, એમાં ચલ x ના માપ આપેલું હોય, ચલ y માં તમને આપેલા હોય એકમો, એ બંને વચ્ચે કેવો સંબંધ છે એ આપણે સહસંબંધના ચેપ્ટર દ્વારા અભ્યાસ કર્યો કે ધન સહસંબંધ છે, ઋણ સહસંબંધ છે, સંપૂર્ણ છે કે અંશતઃ છે, કે સહસંબંધનો અભાવ છે, કેટલું સહસંબંધ છે 0.40, 45, 42, એવી રીતે આપણે એ ચેપ્ટરમાં અભ્યાસ કરેલો હતો. પરંતુ સુરેખ નિયત સંબંધની અંદર એક ચલની કિંમત આપેલી હોય, માનો કે અહીંયા 28, તો y નો અંદાજ કેવી રીતે લગાવવો, y નો માપ કેટલું હશે. આ માનો કે જાહેરાત ખર્ચ હોય અને આ વેચાણ હોય, તો જાહેરાત ખર્ચ અહીંયા 1000 માં, લાખમાં આપેલી હોય, તો અહીંયા 15 કરવાથી 50 રૂપિયાનું વેચાણ થાય છે, 18 હોય તો આટલાનું વેચાણ થાય છે, તો 28 હોય તો વેચાણ કેટલું થાય. એક મેં તમને એક્ઝામ્પલ આપ્યું. તો એક ચલ ઉપરથી બીજા ચલની કિંમત શોધવાનું એ આપણે આ ચેપ્ટરમાં સુરેખ સહસંબંધમાં શક્ય ન હતું. એટલા માટે આ ચેપ્ટરમાં સુરેખ નિયત સંબંધની અંદર આપણે એવું ભણવાના છીએ કે એક ચલની કિંમત પરથી બીજા ચલની કિંમતનું અનુમાન કરવું. તો અહીંયા મિત્રો નિયત સંબંધનો શાબ્દિક અર્થ એવો થાય છે કે પ્રતિગમન, એટલે કે સરેરાશ કિંમત તરફ પરત આવવું. પ્રતિગમન, જે સરેરાશ કિંમત છે એ બાજુ આવવું, એનો મતલબ એવો થાય છે કે પરીક્ષામાં પૂછે કે નિયત સંબંધનો શાબ્દિક અર્થ શું, તો નિયત સંબંધનો મતલબ આવું કંઈક થાય છે, યાદ રાખવાનું. રેડી? શું થાય? પ્રતિગમન, એટલે કે સરેરાશ કિંમત તરફ પરત આવવું. ચલો, ખ્યાલ આવી ગયો? પછી આગળ વધીએ. સૌ પ્રથમ સર ફ્રાન્સિસ ગાલ્ટન. કોણ? સર ફ્રાન્સિસ ગાલ્ટન નામના વ્યક્તિએ આ નિયત સંબંધનો અભ્યાસ કર્યો હતો. ક્યાં? તો કે આનુવંશિકતાના અભ્યાસમાં એને નિયત સંબંધનો ઉપયોગ કર્યો. કોણે સૌપ્રથમ ઉપયોગ કર્યો? તો સર ફ્રાન્સિસ ગાલ્ટને. યાદ રાખજો, આ પણ એમસીક્યુ એસક્યુ માં આવે છે. નિયત સંબંધનો સૌપ્રથમ ઉપયોગ કરનાર વ્યક્તિ કોણ? તો સર ફ્રાન્સિસ ગાલ્ટન. આગળ વધીએ. નિયત સંબંધની પૂર્વધારણા છે. પૂર્વધારણા કઈ છે? તો કે એમાં સમજી લેવામાં આવે છે કે બે ચલ વચ્ચે પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકારનો સંબંધ છે, એવું સમજીને નિયત સંબંધને આપણે ધારણા સમજીને, કઈ પૂર્વધારણા? તો કે બે ચલ વચ્ચે પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકાળનો સંબંધ છે. હવે કાર્યકાળનો સંબંધ એ આપણે આગળના ચેપ્ટરમાં એટલે કે સુરેખ સહસંબંધની અંદર આપણે એનો અભ્યાસ કરી લીધો છે
કે કાર્યકાળનો નિયમ એટલે શું? તો કે એક ચલમાં વધારો કે ઘટાડો થાય તો બીજા ચલની અંદર પણ આ ચલના લીધે વધારો ઘટાડો થાય તો એ બે ચલ વચ્ચે કાર્યકાળનો સંબંધ છે તેમ કહેવાય. તો અહીંયા આવી સમજૂતી આપણે મેળવેલી છે. મિત્રો ફરીથી ધ્યાનથી સાંભળજો. કાર્યકાળનો પણ પ્રશ્ન પૂછી શકે અને નિયત સંબંધની પૂર્વ ધારણા કઈ? તો બે ચલ વચ્ચે પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકાળનો સંબંધ છે તેવી પૂર્વ ધારણા લઈને ચાલવામાં આવે છે. તો આપણે અહીંયા નિયત સંબંધનો શાબ્દિક અર્થ, સૌપ્રથમ શબ્દનો ઉપયોગ કોને કર્યો અને એની પૂર્વ ધારણા, એની સમજૂતી મેળવી. આગળ વધીએ મિત્રો. હવે નિયત સંબંધ એટલે શું? પરીક્ષામાં પૂછાઈ શકે નિયત સંબંધ એટલે શું, એની વ્યાખ્યા, અર્થ. તો એવું કહી શકાય કે બે સહસંબંધિત, આવ્યું ને સહસંબંધિત, સહસંબંધિત કોણ કહેવાય? કાર્યકાળનો સંબંધ હોય એને સહસંબંધિત. તો કે બે સહસંબંધિત ચલ વચ્ચેના વિધેયાત્મક સંબંધને નિયત સંબંધ કહે છે. જે વિધેય રજૂ કરતું હોય, તમે આગળ દાખલા ગણશો ને એટલે વિધેય બનશે y બરાબર a plus bx, એક એવું સમીકરણ બનશે. બરાબર? તો વિધેયાત્મક સંબંધને નિયત સંબંધ કહે છે. પરીક્ષામાં પૂછાય, યાદ રાખજો ફરીથી. નિયત સંબંધ એટલે શું? તો બે સહસંબંધિત ચલ વચ્ચેના કેવા વિધેયાત્મક સંબંધને નિયત સંબંધ કહે છે. મિત્રો વારંવાર રિપીટ કરજો વ્યાખ્યા અને સમજજો. થિયરી અમુક વિદ્યાર્થી કરતા જ નથી, પરંતુ થિયરી કરશે એ જ બીજા કરતા આગળ જશે. હું વારંવાર બોલું છું, થિયરી પણ આવડતી હોવી જોઈએ. જો માર્ક્સ તમારે વધારે લાવવા હોય તો ક્યારેય પણ થિયરી પૂછે તો એની સમજૂતી તમારી પાસે હોવી જોઈએ. હવે આવે સુરેખ નિયત સંબંધ. નિયત સંબંધનો ખ્યાલ આવી ગયો, પરંતુ સુરેખ નિયત સંબંધ એટલે શું? તો બે સહસંબંધિત ચલો વચ્ચેનો, બે સહસંબંધિત ચલની વાત તો છે, બે સહસંબંધિત ચલો વચ્ચેનો ગાણિતિક કે વિધેયાત્મક, આવી વિધેયાત્મક એ જ વ્યાખ્યા, સુરેખ સંબંધ કે જેના દ્વારા, જો વિધેયાત્મક સુરેખ સંબંધ હોય કે જેના દ્વારા નિરપેક્ષ ચલની કોઈ આપેલી કિંમત માટે, નિરપેક્ષ ચલની કોઈ આપેલી કિંમત માટે, એક કિંમત આપેલી હોય, કિંમત આપેલી કિંમત માટે તેને અનુરૂપ સાપેક્ષ ચલની કિંમતનું અનુમાન થઈ શકે તેને સુરેખ નિયત સંબંધ કહે છે. જે આપણે ભણવાના છે સુરેખ નિયત સંબંધ, ચેપ્ટરનું નામ. એક ચલની કિંમત ઉપરથી બીજા ચલની કિંમતનો અંદાજ આવે છે. તો એવું કહે છે કે નિરપેક્ષ ચલની કિંમત આપેલી હોય અને એ કિંમત પરથી તેને અનુરૂપ સાપેક્ષ ચલની કિંમતનું અનુમાન થઈ શકે. જો એકદમ નોર્મલ પહેલા વ્યાખ્યા તો છે કે બે સંબંધિત ચલો વચ્ચેનો ગાણિતિક કે વિધેયાત્મક સુરેખ સંબંધ કે જેના દ્વારા નિરપેક્ષ ચલની જે કોઈ કિંમત આપેલી હોય એને અનુરૂપ સાપેક્ષ ચલની કિંમતની અનુમાન કરવાનું હોય તો એને સુરેખ નિયત સંબંધ કહે છે. તો મિત્રો ખાસ ધ્યાનથી સમજજો. આનું ઉદાહરણ હું તમને આપું છું. નિરપેક્ષ ચલ કોને કહેવાય, સાપેક્ષ ચલ કોને કહેવાય, એ આપણે નીચે જરા સમજવાના છીએ, એ થોડાક સમય પછી. પહેલા અહીંયા આપણે સમજી લઈએ નિયત સંબંધ મોડેલ એટલે શું. નિયત સંબંધ મોડેલ એટલે શું એની વ્યાખ્યા સમજીએ. તો કાર્યકાળનો સંબંધ ધરાવતા, કાર્યકાળનો સંબંધ ધરાવતો, જો કાર્યકાળને સમજાવી દીધું મેં તમને કે એક ચલની કિંમત બીજા ચલની ઉપર અસર થતી હોવી જોઈએ, કા વધારો થતો હોય કા ઘટાડો થતો હોય તો કાર્યકાળનો સંબંધ કહેવાય. તો કાર્યકાળનો સંબંધ ધરાવતા બે ચલ વચ્ચેના સંબંધને, આ બે વચ્ચે કાર્યકાળનો સંબંધ છે તો બે વચ્ચેના સંબંધને દર્શાવતા આંકડાશાસ્ત્રીય મોડેલને, બે કાર્યકાળનો સંબંધ હોય એવા બે ચલ વચ્ચેના સંબંધને દર્શાવતા આંકડાશાસ્ત્રીય મોડેલને નિયત સંબંધ મોડેલ કહે છે. મિત્રો વ્યાખ્યા, થિયરી થોડીક ઓકવર્ડ છે પણ વારંવાર રિપીટ કરશો, વારંવાર રીડ કરશો, વારંવાર લખશો એટલે ચોક્કસ તમને આવડશે. કારણ કે અહીંયા પણ પૂછી શકે, અહીંયા પણ પૂછી શકે. ફરીથી નિયત સંબંધ મોડેલ એટલે કાર્યકાળનો સંબંધ ધરાવતા બે ચલ વચ્ચેના સંબંધને દર્શાવતા કેવા આંકડાશાસ્ત્રીય મોડેલને નિયત સંબંધ મોડેલ કહે છે. બરાબર? તો આની મેં વાત કરી તમને નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ, એની રજૂઆત કરી આપણે કે ચલ x અને ચલ y. ચલ x જે નિરપેક્ષ ચલ છે, જેને કારણભૂત કહી શકાય. કેવો ચલ? કારણભૂત, જે કારણ છે. અને એવી રીતે ચલ y
કે જે સાપેક્ષ ચલ છે તેને કાર્ય કહે છે. સમજાવું મિત્રો? નહીં સમજાણું? આનો માર્ક્સ આમાં 2 માર્ક્સમાં પણ પ્રશ્ન અહીંયા આવે છે, અથવા એમસીક્યુ એસક્યુ માં પણ આવે, કોણ સાપેક્ષ છે અને કોણ નિરપેક્ષ છે. તો તમને આજે એનો ખ્યાલ આવી જશે અને પરફેક્ટ તમને આવડશે. તો ધ્યાન આપો. ચલો, અહીંયા ઉદાહરણ તરીકે મેં આપેલું છે જાહેરાત ખર્ચ અને વેચાણ. જાહેરાત ખર્ચ અને વેચાણ. ધ્યાનથી સાંભળજો. વેચાણ વધે તો જાહેરાત ખર્ચ વધે, કે જાહેરાત ખર્ચ વધે તો વેચાણ વધે? સ્વાભાવિક છે મિત્રો, જેટલી જાહેરાત કરો એટલું આપણું વેચાણ વધે છે. સમજાય છે? તો આ જાહેરાત ખર્ચ વેચાણ ઉપર આધાર છે કે વેચાણ છે એ જાહેરાત ઉપર આધાર છે? તો કે વેચાણ છે ને એ જાહેરાત ઉપર ડિપેન્ડ છે. જેટલી જાહેરાત વધે એટલું વેચાણ વધે. તો અહીંયા ધ્યાનથી સાંભળજો, જાહેરાત ખર્ચ છે એ નિરપેક્ષ ચલ છે, એટલે કે કારણ છે. કોનું કારણ? તો કે વેચાણનું કારણ જાહેરાત ખર્ચ છે. સમજાય છે? વેચાણ કોના કારણે? તો કે જાહેરાતના કારણે. વેચાણ કાર્ય થયું. વેચાણ કાર્ય થયું. કેમ કાર્ય થયું? તો કે કારણ એનું જાહેરાત ખર્ચ છે. હવે સમજાણું મિત્રો? તો યાદ રાખો. આવું બીજું એક્ઝામ્પલ આપું. બરાબર? વીજળીનો વપરાશ વધે એટલું વીજળીનું બિલ પણ વધે. વીજળીનો વપરાશ અને એનું બિલ કોની ઉપર આધાર છે? તો કે બિલ વધે. કેમ વધે? તો કે વીજળીના વપરાશના કારણે. તો આ નિરપેક્ષ ચલ થયો, આ સાપેક્ષ ચલ થયો. સમજાય છે મિત્રો? મોબાઈલનો જેટલો વપરાશ વધે એટલી બેટરી પણ માં ઘટાડો થાય. એક કારણના લીધે બીજા ઉપર અસર થતી હોય તો પરીક્ષામાં આવા પ્રશ્ન પૂછે કે કોણ નિરપેક્ષ ચલ છે, કોણ સાપેક્ષ ચલ છે. આવા 3 નામ આપે, ત્રણેય તમારે અલગ અલગ કરવાના. ભાઈ આ નિરપેક્ષ છે, આ સાપેક્ષ છે, આ નિરપેક્ષ છે, આ સાપેક્ષ છે. તો એ રીતે તમારે યાદ રાખવાનું. તો તમને અહીંયા સુધીની સમજૂતી અપાઈ ગઈ. આગળ વધીએ મિત્રો. હવે નિયત સંબંધ મોડેલનો ખ્યાલ આવી ગયો આપણને. નિયત સંબંધ મોડેલનો આપણને ખ્યાલ આવી ગયો, પરંતુ નિયતની પહેલા સુરેખ નિયત સંબંધ કોને કહેવાય? સુરેખ એટલે એક સમીકરણ બનતું હશે. કેવું? તો કે y બરાબર આલ્ફા પ્લસ બીટા એક્સ પ્લસ યુ. યાદ રાખશે કે સુરેખ નિયત સંબંધ મોડેલ એટલે શું? તો કે y બરાબર આલ્ફા પ્લસ બીટા એક્સ પ્લસ યુ. તો અહીંયા y બરાબર સાપેક્ષ ચલ છે, x બરાબર નિરપેક્ષ ચલ છે, આલ્ફા અને બીટા એ અચળાંક છે. કેમ? તો કે એના પ્રાચલો છે. પ્રાચલ આપણે ભણી ગયા અથવા ભણશું નહીં હોય તો બીજા ભાગમાં આપણે પ્રાચલો બધાના આવવાના છે. અહીંયા u એટલે એ વિક્ષેપ ચલ છે, એટલે ત્રુટી કહે છે, કે જે અપૂર્ણતા, જે ડિફરન્સ રહી ગયો હોય. જેમ કે હું એમ કહું ચલો 20 લઈને માપ શોધો તો 60 નહીં 59 જ આવે. તો ડિફરન્સ કેટલાનો થયો? માનો કે હું 20 લઈને અનુમાન કરું તો જવાબ મારે 59 આવે. હકીકત સાચો જવાબ કેટલો હોય? 60. તો ડિફરન્સ કેટલો રહ્યો? 1. એ વિક્ષેપ ચલ છે, ત્રુટી કહે છે એને. ત્રુટી પણ આપણે આ ચેપ્ટરમાં ભણવાના છે, એ હું તમને સમજાવીશ. એને સંકેતમાં ઈ વડે દર્શાવવામાં આવે છે. ત્રુટીને કેના વડે? ત્રુટીને ઈ વડે દર્શાવવામાં આવે છે, એરર. યાદ રહેશે? ઓકે. તો અહીંયા તમને બધાના માપ પણ ખ્યાલ આવી ગયા. સુરેખ નિયત સંબંધ મોડેલનો પણ તમને ખ્યાલ આવી ગયો. હવે આગળ વાત કરીએ નિયત સંબંધ રેખાનું અનુઆયોજન. નિયત સંબંધ રેખા એનું અનુઆયોજન એટલે શું? ધ્યાનથી સાંભળજો મિત્રો. એની વ્યાખ્યા છે, ડેફિનેશન છે. બરાબર? બે સહસંબંધિત ચલો વચ્ચેના, બે સહસંબંધિત ચલ એમની વચ્ચેના સંબંધનો શ્રેષ્ઠ અંદાજ આપતી. એ બે ચલ વચ્ચે શ્રેષ્ઠ સંબંધ. બરાબર? કે ભાઈ આટલો ફેરફાર થાય તો આમાં આટલો જ ફેરફાર થવો જોઈએ. તો એવો શ્રેષ્ઠ અંદાજ આપતી નિયત સંબંધ રેખા મેળવવાની પદ્ધતિને, ફરીથી મિત્રો ધ્યાનથી સાંભળજો. અહીંયા જુઓ, બે સહસંબંધિત ચલો વચ્ચેના સંબંધનો શ્રેષ્ઠ અંદાજ આપતી નિયત સંબંધ રેખા મેળવવાની પદ્ધતિને, શ્રેષ્ઠ અંદાજ આપતી નિયત સંબંધ રેખા મેળવવાની પદ્ધતિને નિયત સંબંધ રેખાનું અનુઆયોજન કહે છે. પરીક્ષા પૂછે નિયત સંબંધ રેખાનું અનુઆયોજન એટલે શું? તો કે બે સહસંબંધિત ચલો વચ્ચેના સંબંધનો શ્રેષ્ઠ અંદાજ આપતી નિયત સંબંધ રેખા મેળવવાની પદ્ધતિને નિયત સંબંધ રેખાનું અનુઆયોજન કહે છે. તો મિત્રો આ નિયત સંબંધ રેખાનું અનુઆયોજન કરવા માટેની 2 રીતો છે. કેટલી રીતો છે? 2 રીતો છે. પહેલી વિકર્ણ આકૃતિની રીત અને બીજી ન્યૂનતમ વર્ગોની રીત.
પહેલી વિકર્ણ આકૃતિની રીત, બીજી ન્યૂનતમ વર્ગોની રીત. તો આ બે રીતથી આપણે દાખલા, આમ તો પરીક્ષામાં દાખલા શક્ય નથી, પણ થોડીક શક્ય હશે તો સમજૂતી આપીશ. બાકી ન્યૂનતમ વર્ગોની રીતની હું તમને માહિતી આપીશ. તો મિત્રો અહીંયા થિયરિકલ, હજુ પણ થિયરી બાકી છે. થાકવાનું નથી, કંટાળવાનું નથી, માર્ક્સ લેવા છે એટલે જ બધી જ વસ્તુ તૈયાર કરવી છે અને પ્રેક્ટિસ કરવી છે. તો ધ્યાનથી સમજજો, પ્રેક્ટિસ કરજો, તૈયારી કરજો અને થિયરી વારંવાર લખીને વાંચજો અને તૈયાર કરજો. આટલું લખી અને મસ્ત રીતે તૈયાર કરવાનું. હોમવર્કમાં આટલું લખીને તૈયાર કરી નાખવું અને કોમેન્ટની અંદર જવાબ આપો કે ત્રુટીને કયા સંકેત વડે ઓળખવામાં આવે છે. મેં લેક્ચરમાં હમણાં કીધું હતું તમને. કોમેન્ટની અંદર જવાબ આપો, ત્રુટીને કેના વડે ઓળખવામાં આવે છે, એનો સંકેત કયો, તે કોમેન્ટની અંદર જવાબ આપો. આજના લેક્ચરને આપણે અહીંયા પૂર્ણ કરીએ એ પહેલા તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ પાસવર્ડ એજ્યુકેશન એને સબસ્ક્રાઇબ કરો. અને આવનારા વિડીયોમાં આપણે બીજી જ થિયરી બાકી છે એનો અભ્યાસ કરીશું. આજના લેક્ચરને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આવજો.